નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે રિયો ઇન ઇંગ્લિશના વોકેબ્યુલરી સેક્શનમાં. આજે આપણે શીખવા જઈ રહ્યા છીએ થીનો ઉપયોગ. વાક્યોમાં, શબ્દોમાં આપણે થીનો ભરપૂર ઉપયોગ કરીએ છીએ. આપ આપની સ્ક્રીન ઉપર જોઈ શકો છો થી. અને એના માટે અંગ્રેજીમાં ઘણા બધા શબ્દો છે. ફ્રોમ છે, વિથ છે, સિન્સ છે, ફોર છે, ધેન છે, અને છેલ્લો શબ્દ છે થ્રુ છે. સૌ પ્રથમ તો મિત્રો હું આપનું ધ્યાન દોરવા માગીશ કે આ બધાના પ્રોનન્સિએશન એટલે કે ઉચ્ચારણ આપણે જે કરીએ છીએ એ ખાસ નોંધવા યોગ્ય છે. તો આપ સૌ પહેલાં તો ફ્રોમ અને વિથનો ઉચ્ચાર તો આપણને આવડે જ છે, પરંતુ પછીના જે બે ત્રણ છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. સિન્સ, SINCE, એનો ઉચ્ચાર શું થશે? સિન્સ, સી ન અડધો અને સિન્સ, રાઈટ. પછી છે ફોર, એ પણ સહેલું છે. પછી છે ધેન, અને છેલ્લો શબ્દ છે થ્રુ. મિત્રો, આ છ શબ્દો જે સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો એ એનો થી માટે ઉપયોગ થાય છે. ગુજરાતીમાં એનો અર્થ થી થાય છે, પરંતુ ઇંગ્લિશમાં આ છ શબ્દો અલગ અલગ જગ્યાએ તમારે યુઝ કરવા પડે. જેમ ફાવે તેમ એનો યુઝ ના કરી શકાય. તો કોન્ફિડન્સથી ઇંગ્લિશ બોલવા અને લખવા માટે વોકેબ્યુલરી કે IELTS જેવી એક્ઝામ્સ ક્લિયર કરવા માટે પણ વોકેબ્યુલરી ખૂબ જ મહત્ત્વની હોય છે, કે જેમાં રિપીટેશન ના થવું જોઈએ અને પ્રોપર ચોઇસ ઓફ સિલેક્શન થવું જોઈએ. તો એક એક કરીને આપણે જોઈએ. ફ્રોમની વાત કરીએ તો ફ્રોમ કોઈ સ્ત્રોત કે સ્થળથી કે માંથી દર્શાવવા માટે. જેમ કે મારે કહેવું હોય કે ભાઈ હું બજારમાંથી શાકભાજી લાવું છું, તો એમાં ફ્રોમ ધ માર્કેટ એવું ઇંગ્લિશમાં આવે. એટલે સ્ત્રોત છે, શાકભાજીનો સ્ત્રોત ક્યાં છે? તો બજારમાંથી. એકલું થી પણ લખી શકાય કે માંથી પણ લખ્યું હોય, પરંતુ સ્ત્રોતની વાત હોય તો એ અમેરિકાથી આઈફોન મંગાવ્યો, તો અમેરિકાથી એ શું છે? સ્થળ છે કે સ્ત્રોત છે, અને એના માટે થી કે માંથી શબ્દ વપરાયો તો ફ્રોમ અમેરિકા કે ફ્રોમ USA, રાઈટ. તો હવે બીજા શબ્દની વાત કરીએ, વિથ. વિથનો અર્થ થાય છે ઉપયોગ દર્શાવવા માટે જ્યારે આપણે થીનો ઉપયોગ કરીએ. જેમ કે હું અહીંયા એક ઉદાહરણ આપું તમને, કે હું વાદળી પેનથી લખી રહ્યો છું. તો વાદળી પેનના ઉપયોગના માટે આપણે પછી થી લગાવીએ છીએ. વાદળી પેનથી લખી રહ્યો છું, તો એ થી છે, એટલે વિથ બ્લુ પેન એવું ઇંગ્લિશમાં જ્યારે આપણે લખીશું, બોલીશું ત્યારે વિથ બ્લુ પેન એનો અર્થ એવો થાય મિત્રો. પછી છે સિન્સ. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે સિન્સ. સિન્સનો અર્થ થાય છે સમય બિંદુથી દર્શાવવા માટે. સમય બિંદુ બહુ સમજવાનું મહત્ત્વનું છે, કે સમય બિંદુ એટલે શું? પહેલાં તો ગુજરાતીમાં જ આપણને પ્રશ્ન થઈ શકે છે ઘણા બધા મિત્રોને. તો સમય બિંદુ એટલે બહુ જ સહેલું છે. જ્યાંથી સમય શરૂ થાય છે એ સમય બિંદુ કહેવાય. જેમ કે આજે સવારથી 10 વાગ્યાથી 2021થી કે 2020થી જ્યારથી સમય શરૂ થાય. તમે કોઈ કોર્સ કરવા માગો છો, IELTS PT એવો કોઈ કોર્સ તમે કરવા માગો છો, તમે ઇન્ક્વાયરી કરવા જાઓ છો અને પૂછો છો કે ક્યારથી શરૂ થશે? હું કહું 1લી તારીખથી. તો 1લી તારીખથી એ સમય બિંદુ છે. કે કોઈ તમને કહેશે સોમવારથી કે કાલથી, અને વળી એનાથી આગળ જઈએ તો આજથી જ, તો એ સમય બિંદુ છે. જ્યાંથી સમય શરૂ થાય છે એ સમય બિંદુ છે. અને સમય બિંદુ પછી થી દર્શાવવા માટે સિન્સનો ઉપયોગ થાય છે. જેમ કે મારે કહેવું હોય કે આજથી, તો સિન્સ ટુડે. 1લી તારીખથી તો સિન્સ ફર્સ્ટ, જે પણ મહિનો હોય, માર્ચ હોય 1લી માર્ચથી તો સિન્સ 1st માર્ચ, સિન્સ 1st એપ્રિલ, સિન્સ 1st જાન્યુઆરી કે 25th ડિસેમ્બર, સિન્સ 25th ડિસેમ્બર, રાઈટ. તો આવી રીતે સિન્સનો ઉપયોગ છે. ફોરનો ઉપયોગ એના જેવો જ પડતો છે. એ સમયગાળાથી દર્શાવવા માટે છે. પેલું સમય બિંદુથી દર્શાવવા માટે છે, આ સમયગાળાથી દર્શાવવા માટે છે. હવે ફરીથી કદાચ ગુજરાતીમાં જ પ્રશ્ન થઈ શકે એવો છે મિત્રો, કે સમયગાળો એટલે શું વળી? તો સમયગાળો એટલે ડ્યુરેશન. જેમ કે સમય બિંદુ તમને ખબર પડી કે કોર્સ ક્યાંથી શરૂ થશે, હું કહું 1લી તારીખથી કે સોમવારથી, પણ કેટલા મહિના ચાલશે, કે કેટલા અઠવાડિયા ચાલશે, કે કેટલા કલાકનો કોર્સ છે, એ સમયગાળો છે. હું એમ કહું કે 2 મહિનાનો કોર્સ છે,
કે 60 કલાકનો કોર્સ છે, તો તમારે સમજી જવાનું કે 2 મહિના કે 60 કલાક એ તમારું શું છે, સમયગાળો છે. ખરું ને મિત્રો? તો સમયગાળાથી દર્શાવવું હોય તો ફોર આવે, ફોર 2 months, ફોર 60 hours, ફોર 2 days. 2 દિવસ માટે હોય કે 2 દિવસથી હોય કે હું 2 દિવસથી ઓનલાઈન યુટ્યુબ ચેનલ ઉપર ભણી રહ્યો છું, લિયો ઇંગ્લિશ ચેનલ ઉપર હું ભણી રહ્યો છું. તો એ ફોર 2 days આવે કે ફોર 2 hours હું 2 કલાકથી ભણી રહ્યો છું, એવું તમારે કહેવું હોય તો ફોર 2 hours. એમાં સિન્સનો ઉપયોગ નહીં કરવાનો કે બીજા કોઈ ફ્રોમ વિથ એનો ઉપયોગ નહીં કરવાનો. તો જે વસ્તુ સ્પેસિફિકલી લખેલી છે એ પ્રમાણે એનો ઉપયોગ થશે. નેક્સ્ટ શબ્દ છે ધેન. ધેન એટલે તુલના કરવા માટે આપણે જ્યારે થી અથવા તો કર્તાનો ઉપયોગ કરે છે કે ભાઈ મારાથી મારા ભાઈ મોટા છે કે મારા કરતાં મારા બહેન મોટા છે, થી બોલીએ છીએ અથવા તો કરતા બોલીએ છીએ, એના માટે ધેન આવે કે માય બ્રધર ઇઝ એલ્ડર ધેન મી. તો એલ્ડર ધેન એટલે થી મોટા. અમદાવાદ મહેસાણાથી મોટું છે, તો એ રીતે અમદાવાદ ઇઝ બિગર ધેન. તો એમાં ધેનનો ઉપયોગ કરીશું થી માટે, તુલના કરવા માટે. અને છેલ્લે છે થ્રુ. ઉચ્ચાર ખાસ ધ્યાન રાખજો બેન દોસ્તો, અહીંયા થ્રુનો ઉપયોગ કરવાનો છે અને થ્રુમાં માધ્યમમાંથી દર્શાવવા માટે એનો અર્થ થાય છે. કોઈ માધ્યમમાંથી તમારે દર્શાવવું હોય, જેમ કે હું એમ કહું કે એસીમાંથી ઠંડી હવા આવી રહી છે, તો એસી એક માધ્યમ છે અને એમાંથી ઠંડી હવા આવી રહી છે. કે હું કહું કે બારીમાંથી ઠંડો પવન આવી રહ્યો છે કે બારીમાંથી તડકો આવી રહ્યો છે, તો ધ સનલાઇટ ઇઝ કમિંગ થ્રુ ધ વિન્ડો કે થ્રુ ધ ડોર. ટનલમાંથી ટ્રેન પસાર થઈ રહી છે, માંથી શબ્દ ટનલમાંથી, તો થ્રુ ધ ટનલ, ટનલમાંથી ટ્રેન પસાર થઈ રહી છે. તો મિત્રો વોકેબ્યુલરીમાં તમે ખાસ ધ્યાન રાખો, આટલા શબ્દો છે, તમે આનો જે સ્પેસિફિકલી આપણે જણાવવામાં સ્ક્રીન ઉપર જે દેખાય છે તમે લખી લો, એ પ્રમાણે જ એનો ઉપયોગ કરવાનો છે. આપણી ઈચ્છા પ્રમાણે ગમે તે શબ્દનો ગમે ત્યાં ઉપયોગ ન કરી શકાય. તો હું આશા રાખું છું કે આપનો આ કોર્સ, આ સેશન આજનો આપણો ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો ધન્યવાદ દોસ્તો.